નમસ્કાર દર્શક મિત્રો, આજના મુખ્ય અને અગત્યના સમાચાર વિશે ફટાફટ જાણી લઈએ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઇબ ના કર્યું તો સબસ્ક્રાઇબ કરી લેજો। આજના મુખ્ય સમાચાર વિશે વાત કરીએ તો 5G સર્વિસને લઈને આવ્યા મહત્વના સમાચાર। ગુજરાતમાં સૌપ્રથમ 5G સેવા ચાલુ થઈ ગઈ છે, ત્યારે ગુજરાતના 33 જિલ્લાઓમાં 5G સેવા શરૂ થતાં ગ્રાહકોમાં ખુશીનો આનંદ જોવા મળ્યો હતો, જેમાં યુઝરને જીઓ વેલકમ ઓફર સાથે યુઝર 1 Gbps ની સ્પીડ સાથે અમર્યાદિત 5G ડેટા આપવામાં આવશે। જીઓ ટૂન મેળવનાર ભારતનું પ્રથમ રાજ્ય ગુજરાત બની ગયું છે। આજથી એટલે કે આજથી ગુજરાતના તમામ એટલે કે 33 જિલ્લાઓમાં 56 જગ્યાએ શરૂઆત થઈ ગઈ છે। રાજ્યસભામાં સાંસદ પરિમલ નાથવાણીએ ટ્વીટ કરીને આ વિશે માહિતી આપી હતી। તેમણે ટ્વીટમાં ગુજરાતના 33 જિલ્લાઓમાં 100% વિસ્તારોમાં જીઓ 5G ટૂન મેળવવા માટે પ્રથમ રાજ્ય ગુજરાત બની ગયું છે। ગુજરાત વિધાનસભા ચૂંટણીને પહેલા ભાજપને મોટો ઝટકો લાગ્યો છે। ગુજરાત ડાયમંડ યુનિયન ભાજપના બહિષ્કારની જાહેરાત કરી છે। યુનિયનનું કહેવું છે કે હીરા કારીગરોને પડતી વિવિધ સમસ્યાઓ અને પ્રશ્નો સરકાર સમક્ષ મૂકવામાં આવ્યા હતા, પરંતુ સરકાર તેનો ઉલ્લેખ લાવતી નથી। જણાવી દઈએ કે ડાયમંડ વર્ક્સ યુનિયન અને ગુજરાતના હીરા કામદારોનું સૌથી મોટું સંગઠન છે, તેથી ભાજપ સરકારને મોટો ફટકો લાગી શકે છે। આગળના અને મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ફરી એક વખત ગુજરાતમાં પીએમ મોદી આવી રહ્યા છે। હવે તેઓ 27 અને 28 નવેમ્બર ગુજરાતની મુલાકાતે આવશે। આ મુલાકાત દરમિયાન મોદી 7 જાહેર સભાનું સંબોધન કરશે। વિગતવાર જાણીએ તો જેમાં ખેડા, નેત્રંગ અને સુરત, અંજાર, જામનગર, પાલીતાણા અને રાજકોટની સભા સામેલ છે। ઉલ્લેખનીય છે કે 1 અને 5 ડિસેમ્બરે ગુજરાતમાં ચૂંટણી યોજાનારી છે, ત્યારે મોદી ભાજપમાં પ્રચાર માટે અંત સુધી લડી લેવાના મૂડમાં લાગી રહ્યો છે। કોરોનાને લઈને મહત્વના સમાચાર આવી રહ્યા છે। ચીનમાં કોરોનાએ હાહાકાર મચાવ્યો છે। દેશમાં છેલ્લા 24 કલાકમાં રેકોર્ડ બ્રેક 32,795 નવા કેસ નોંધાયા છે, તેમાંથી 1,860 એકલા બેઇજિંગમાં મળ્યા છે। તેઓ એક દિવસ પહેલાં 31,444 કેસ નોંધાયા હતા। તેને જોતા ચીન સરકારે પ્રતિબંધ વધારી દીધો હતો। ઘણા શહેરોમાં લોકડાઉન જેવી સ્થિતિ છે। લોકોને જરૂરી કામ સિવાય બહાર નીકળવાની પણ મનાઈ ફરવામાં આવી છે, તેથી ભારતમાં પણ હવે કોરોનાની કાળજી રાખવી પડશે। જો દર્શક મિત્રો તમને અમારો વિડીયો સારો લાગે તો બીજા દર્શક ભાઈઓને મોકલવા વિનંતી, લાઇક અને કોમેન્ટમાં જરૂર જણાવજો।